जय श्री कृष्ण मित्रों। आज हूँ आप सौनी माटे लईने आवी छुं राजकोटनी फेमस रेसिपी चापड़ी तावोनी, जेने घणा लोको चापड़ी ऊंधिયું पण कहेता होय छे, जे खावामां खूब ज टेस्टी लागे छे अने मिक्स वेजिटेबलमांथी बनाववामां आवे छे ने आ रीतनी चापड़ी बाटी साथे सर्व करवामां आवे छे। आ सब्जी खावामां खूब ज टेस्टी लागे छे, तो तमे आ चापड़ी तावोनी रेसिपी घरे एकवार जरूरथी ट्राय करजो। घરના બધા લોકોને ખૂબ જ પસંદ આવશે। તો વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી। તો ચાલો આ રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ અને વિડીયોને એક લાઈક જરૂરથી આપજો, જેથી કરીને તમારા માટે આવા અવનવા વિડીયો લાવવાનું અમારું પ્રોત્સાહન બન્યું રહે। તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ। તો સૌથી પહેલાં આપણે શાકભાજી જોઈ લઈએ। તો અહીંયા મેં 100 ગ્રામ તુવેર લઈ લીધી છે, તો એને આપણે એક મોટા બાઉલમાં બધું શાકભાજી મિક્સ કરી દઈશું। ત્યારબાદ 100 ગ્રામ વટાણા લઈ લીધા છે। ત્યારબાદ અહીંયા મેં 100 ગ્રામ વાલોળ પાપડી અને વાલ પાપડી બંને મિક્સ કરીને લઈ લીધું છે। પાકા દાણા હોય તો કાઢી લેવાના છે અને કૂણા દાણાવાળી પાપડી હોય એને આ રીતે કટકા કરી લેવાના છે। તો આપણે આ રીતે કટકા અને દાણા બંનેનો ઉપયોગ કરીશું। જો તમારી પાસે સુરતી પાપડી અવેલેબલ હોય તો તમે એ પણ એડ કરી શકો છો। તો અહીંયા આપણે દાણાવાળા શાકભાજીમાં આ બધું યુઝ કરીશું। હવે ત્યારબાદ 50 ગ્રામ કોબીજ લઈ લઈશું। અહીંયા તમે લીલા વટાણા તુવેરની જગ્યાએ સૂકા પણ એડ કરી શકો છો, જો ઉનાળામાં અવેલેબલ ન હોય અને તમારે ઉનાળામાં બનાવવું હોય તો। હવે ત્યારબાદ તેમાં 50 ગ્રામ ફ્લાવર એડ કરીશું। ત્યારબાદ 50 ગ્રામ ટીંડોળા લઈ લઈશું। 50 ગ્રામ ગુવારની શીંગોને આ રીતે ટુકડામાં કટ કરી લીધી છે। અહીંયા તમને જે શાકભાજી પસંદ હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછા કરી શકો છો। હવે ત્યારબાદ અહીંયા મેં 2 બટેટાને આ રીતે ટુકડામાં કટ કરી લીધા છે, તો એ એડ કરી દઈશું। એ અંદાજે 150 ગ્રામ જેટલા છે। ત્યારબાદ 2 રીંગણને આ રીતે ટુકડામાં કટ કરી લીધા છે, એ પણ એડ કરી દઈશું। તો આપણા અહીંયા બધા શાકભાજી તૈયાર થઈ ગયા છે, તો એને સરસ રીતે પાણીમાં પલાળી દઈશું। ત્યારબાદ આપણે એનો સબ્જીમાં વઘાર કરીએ ત્યારે એડ કરીશું। તો આ બધા શાકભાજીને આ રીતે પાણીમાં પલાળીને સાઈડમાં રાખી દઈશું। અહીંયા શાકભાજી તમને જે વધારે પસંદ હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછા કરી શકો છો। અહીંયા હું 7 થી 8 વ્યક્તિઓ માટે બનાવી રહી છું, તો એ પ્રમાણે મેં સામગ્રી લઈ લીધી છે। તો હવે આપણો શાકનો વઘાર કરી દઈએ। તો અહીંયા આપણે આ સબ્જી કુકરમાં બનાવવાના છીએ, એટલા માટે મેં કુકરમાં 150 ગ્રામ જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે। તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં જીરું એડ કરી દઈશું। ત્યારબાદ અડધી ચમચી હિંગ, 3 બાદિયા એડ કરી દઈશું અને 1 તજનો ટુકડો એડ કરી દેવાનો છે। 2 સૂકા લાલ મરચાં, 3 ચમચી ભરીને ક્રશ કરેલા આદુ મરચાં એડ કરી દઈશું। હવે આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું અને ત્યારબાદ 3 ચમચી જેટલું લીલું લસણ એડ કરી દેવાનું છે। જો તમારી પાસે લીલું લસણ અવેલેબલ ન હોય તો તમે સૂકું લસણ પણ એડ કરી શકો છો, તો તમારે ક્રશ કરીને લઈ લેવાનું છે। હવે આ બધી વસ્તુને સરસ રીતે 1 મિનિટ માટે સાંતળી લઈશું। હવે 1 મિનિટ થઈ ગઈ છે, તો આ બધું સરસ રીતે સંતળાઈ ગયું છે। તો હવે એમાં આપણે ક્રશ કરેલી ડુંગળી એડ કરી દઈશું। તો અહીંયા મેં 3 મોટી સાઈઝની ડુંગળીને ક્રશ કરીને લઈ લીધી છે, તમે ચાહો તો પેસ્ટ પણ એડ કરી શકો છો। હવે આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું। હવે અત્યારે આપણે અહીંયા ડુંગળીના માપનું થોડું મીઠું એડ કરી દઈશું, જેથી કરીને આપણી ડુંગળી જલ્દીથી સરસ રીતે સંતળાઈ જાય। તો ડુંગળીનો હલકો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે। હવે આપણે અહીંયા ડુંગળી સરસ રીતે સંતળાઈ ગઈ છે અને કલર પણ સરસ ચેન્જ થઈ ગયો છે। તો એમાં આપણે 2 ઝીણા સમારેલા દેશી ટમેટા એડ કરી દઈશું। તમે ચાહો તો ટમેટાને પણ ક્રશ કરીને એડ કરી શકો છો। અહીંયા મેં આ રીતે ઝીણા ટુકડામાં સમારીને લઈ લીધા છે। હવે એને સરસ રીતે મિક્સ કરી દઈશું। હવે ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને લાલ મરચું પાવડર 2 ચમચી જેટલું લઈ રહી છું। તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછું કરી શકો છો। 1 ચમચી ધાણા જીરું પાવડર। હવે આ બધું સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી દેવાનું છે। આ રીતે ગ્રેવીમાં મસાલા એડ કરવાથી આપણી સબ્જીનો કલર ખૂબ જ સરસ આવે છે। તો આ રીતે આપણે 1 મિનિટ માટે મસાલાને સાંતળી લઈશું। આ રીતે બધા મસાલા સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવીનો કલર ખૂબ જ સરસ આવી ગયો છે।
તો હવે આપણી ગ્રેવી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે। તો હવે એમાં આપણે શાકભાજી એડ કરી દેવાના છે। તો આપણે જે પાણીમાં સમારેલા બધા શાકભાજી રાખ્યા છે તો એ એડ કરી દઈશું। અહીંયા તમને જે શાકભાજી વધારે કે ઓછા પસંદ હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછા કરી શકો છો। અને લીલા વટાણા કે તુવેર તમને ના મળે, ઉનાળામાં બનાવવા માંગતા હો તો તમે કઠોળવાળા તુવેર અને વટાણા પણ લઈ શકો છો। તો તમારે એને પલાળીને લઈ લેવાના છે। અહીંયા હું આ રીતે બધું જ શાકભાજી એડ કરી દઈશ અને ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી દઈશ। અહીંયા આપણે આ શાકભાજીમાં બધા જ શાકભાજી લઈ લીધા છે। તો તમને જે વધારે કે ઓછું પસંદ હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછું કરી શકો છો। હવે આપણે શાકભાજીના માપનું મીઠું એડ કરી દઈશું। હવે ફરીથી એને આપણે સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી દઈશું અને આ શાકને આપણે તેલમાં જ એમનામ 4 થી 5 મિનિટ માટે ચડવા દેવાનું છે, જેથી કરીને એ સબ્જીનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે। તો એને આપણે ધીમા ગેસ ઉપર 3 થી 4 મિનિટ માટે થવા દઈશું। હવે 4 થી 5 મિનિટ થઈ ગઈ છે તો એમાં આપણે પાણી એડ કરવાનું છે। અહીંયા હું કુકરમાં બનાવી રહી છું, તો આપણે શાકભાજી ડૂબે એટલું પાણી એડ કરીશું। અને જો તમે તપેલા કે કડાઈમાં બનાવતા હોય તો તમારે વધારે પાણીની જરૂર પડશે, તો એ રીતે તમારે પાણી એડ કરી દેવાનું છે। તો હવે આપણે આ રીતે શાકભાજી બધું ડૂબે એ રીતે પાણી એડ કરી દેવાનું છે। હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકીને ધીમા ગેસ ઉપર 10 થી 12 મિનિટ માટે થવા દઈશું। અને જો તમારે વિસલ વગાડવી હોય તો 3 થી 4 વિસલમાં બનીને તૈયાર થઈ જશે। તો તમે ત્યારબાદ એને બંધ કરી શકો છો। હવે ત્યારબાદ આપણે ચાપડીની સામગ્રી જોઈ લઈએ। તો સૌથી પહેલાં આપણે અહીંયા ભાખરીનો લોટ લેવાનો છે, જે કરકરો આવે છે એ લઈ લેવાનો છે। તો અહીંયા હું આ રીતે ભાખરીનો કરકરો લોટ છે એ લઈ લઈશ। તો અહીંયા હું 3 વાટકી લઈ લઈશ। તમારી પાસે જો અવેલેબલ ન હોય તો તમે સૂજીનું પ્રમાણ વધારે કરી શકો છો। અહીંયા હું ભાખરીનો 3 વાટકી લોટ લઈ લઈશ। અહીંયા હું 7 થી 8 વ્યક્તિઓ માટે બનાવી રહી છું, તો એ પ્રમાણે હું લઈ લઈશ। હવે 3 વાટકી આપણે ભાખરીનો લોટ લીધો હોય તો અડધી વાટકી આપણે રોટલીનો લોટ એડ કરીશું અને ત્યારબાદ અડધી વાટકી આપણે સૂજી એડ કરીશું। જો તમારી પાસે ભાખરીનો લોટ અવેલેબલ ન હોય તો રોટલીના લોટની સામે તમે અડધો અડધ સૂજી લઈ શકો છો। આ રીતે સૂજી એડ કરવાથી આપણી ચાપડી સરસ ક્રિસ્પી બને છે। તો આ બધું સરસ રીતે લોટને મિક્સ કરી દઈશું। હવે ત્યારબાદ તેમાં આપણે 1 ચમચી જીરું એડ કરવાનું છે। જો તમને મરીનો ટેસ્ટ પસંદ હોય તો તમે મરી પણ એડ કરી શકો છો અને અજમો પણ એડ કરી શકો છો। હવે ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેવાનું છે। અહીંયા આપણી ચાપડી થોડી ખરોલી સરસ લાગે છે, તો આગળ પડતું મીઠું એડ કરીશું। ત્યારબાદ તેમાં 2 ચપટી જેટલી હળદર એડ કરીશું, વધારે પડતી એડ નથી કરવાની। અહીંયા હલકો કલર ચેન્જ થઈ જાય એટલી જ એડ કરવાની છે। લોટને સરસ રીતે મિક્સ કર્યા બાદ તેમાં આપણે મોણ માટે તેલ એડ કરીશું। તો અહીંયા આપણે 3 મોટા ચમચા જેટલું તેલ લઈ લઈશું। તેલને સરસ રીતે લોટમાં મિક્સ કરી દઈશું। અહીંયા આપણે આ લોટમાં મુઠ્ઠી પડતું મોણ એડ કરવાનું છે, જેથી કરીને આપણી ચાપડી બાટી સરસ રીતે ક્રિસ્પી બને અને એકદમ ખસ્તા બનશે। તો લોટને આ રીતે મસળીને તમે જોઈ શકો છો સરસ મુઠ્ઠી પડતું મોણ એડ કર્યું છે। તો આ જ રીતનું આપણે મોણ એડ કરવાનું છે। હવે આપણે આ બાટીનો લોટ આપણે ગરમ પાણીથી બાંધવાનો છે, જેથી કરીને આપણી બાટી સરસ બને છે। તો અહીંયા મેં હલકું ઉફાળું પાણી લઈ લીધું છે, તો થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને નાનો આપણો કઠણ લોટ બાંધવાનો છે। જે રીતે આપણે ભાખરીનો બાંધતા હોઈએ છીએ એ જ રીતે આપણે એનો કઠણ લોટ બાંધી લેવાનો છે। તો અહીંયા મેં આ રીતે લોટ બનાવીને તૈયાર કરી લીધો છે। તો તમે જોઈ શકો છો કે એકદમ કઠણ રાખ્યો છે। તો હવે એમાંથી આપણે ચાપડી બનાવવાની શરૂઆત કરી દઈએ। તો તમે જોઈ શકો છો કે આ રીતના મેં જે રીતે ભાખરી બનાવવા માટે લુવો લઈએ છીએ એ જ રીતનો લુવો લઈ લીધો છે અને ભાખરીના લુવા તૈયાર કરીએ એ જ રીતે આપણે હથેળીની મદદથી આપણે લુવા તૈયાર કરી લઈશું અને 2 હથેળીની મદદથી સરસ રીતે દબાવી દેવાની છે અને એકદમ આ રીતે પાતળી બનાવવાની છે, જેથી કરીને તળીએ ત્યારે અંદરથી કાચી ન રહી જાય। તો આ રીતે 2 હથેળીની મદદથી સરસ રીતે કિનારીઓ દબાવતા જઈશું અને સરસ રીતે આ રીતે દબાવીને તૈયાર કરી લઈશું। તો આ રીતની મેં રાખી છે। હવે આવી જ રીતે આપણે બધી ચાપડી બનાવીને તૈયાર કરી લેવાની છે।
તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાની કે મોટી કરી શકો છો સાઈઝને। હવે અહીંયા આ રીતે બાટી બનાવીને તૈયાર કરી લીધી છે। તો હવે આપણે એને ફ્રાય કરવા માટે મૂકી દઈશું। એક સાઈડને આપણે બધી બાટી બનાવીને તૈયાર કરી લઈશું। હવે અહીંયા મેં બાટી તળવા માટે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે। તો તેલ હલકું હુંફાળું ગરમ થાય ત્યારબાદ આપણે બાટી એડ કરી દેવાની છે। આને આપણે ધીમાથી મીડિયમ ગેસ ઉપર જ ફ્રાય કરવાની છે, જેથી કરીને સરસ રીતે અંદર સુધી ચડી જાય। તો ધીમા ગેસ ઉપર આપણે એક સાઈડ 4 થી 5 મિનિટ માટે થવા દઈશું અને પલટાવીને બીજી સાઈડ પણ 4 થી 5 મિનિટ માટે થવા દેવાની છે। જેટલી આપણે ધીમા ગેસ ઉપર કરીશું એટલી જ આપણી બાટી એકદમ ખસ્તા અને ક્રિસ્પી બને છે। તો આ રીતે એક સાઈડ હલકો ગોલ્ડન કલર આવી જાય ત્યારબાદ આપણે એને પલટાવી દઈશું। તો પલટાવવા માટે આ રીતે ચીપિયાનો ઉપયોગ કરવો, જેથી કરીને તેલના છાંટા ના ઉડે। બંને સાઈડ આ રીતે 4 થી 5 મિનિટ માટે શેકીને તમે આ રીતે બાટીને તૈયાર કરી લેવાની છે। તો બંને સાઈડ સરસ રીતે ગોલ્ડન કલર આવી ગયો છે। તો હવે આપણે આ બાટીને કાઢી લઈશું અને આવી જ રીતે આપણે બધી બાટી તૈયાર કરી લેવાની છે। હવે આપણે શાક પણ જોઈ લઈએ। તો તમે જોઈ શકો છો કે આપણું શાક સરસ રીતે ચડીને તૈયાર થઈ ગયું છે અને સરસ કલર પણ આવી ગયો છે અને આ રીતનો આપણો રસો પણ રહી ગયો છે। જો તમને જરૂર લાગે તો તમે બીજું ગરમ પાણી ગરમ કરીને પણ એડ કરી શકો છો। તો અહીંયા મને જરૂર નથી લાગતી તો હું પાણી એડ નહીં કરું। જો તમને જરૂર લાગે તો ગરમ પાણી કરીને ફરીથી 2 થી 3 મિનિટ માટે ઉકળવા દઈ શકો છો। હવે એમાં આપણે અડધી ચમચી ગરમ મસાલા પાવડર એડ કરીશું। અહીંયા આપણે વધારે એડ નહીં કરીએ। ત્યારબાદ 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું। અહીંયા આપણે દેશી ટમેટાનો યુઝ કર્યો હતો એટલા માટે હું એડ કરી રહી છું। હવે એને હળવાથી મિક્સ કરી દઈશું। ઘણા લોકો આને થોડા આ રીતે ફેંદી દેતા હોય છે, જેથી કરીને ટેસ્ટ સરસ લાગે, પણ અહીંયા હું આ રીતે જ પસંદ છે તો એટલા માટે આ રીતે મેશ નથી કરી રહી। ઘણા લોકો ઉપરથી પણ વઘાર કરતા હોય છે। જો તમને જરૂર લાગે તો 2 ચમચી તેલમાં લાલ મરચું પાવડર એડ કરીને વઘાર પણ એડ કરી શકો છો। અહીંયા મારા શાકનો કલર ખૂબ જ સરસ આવી ગયો છે તો મેં ઉપરથી વઘાર નથી કર્યો। હવે લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું અને આપણું શાક બનીને બિલકુલ તૈયાર થઈ ગયું છે। તો એને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું। તમે જોઈ શકો છો કે આ રીતનું આપણું ચાપડી તાવો બનીને બિલકુલ તૈયાર થઈ ગયું છે અને આ સબ્જી ખૂબ જ ટેસ્ટી લાગે છે ચાપડી સાથે ખાવામાં। તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો। આ રીતની આપણી રસાદાર સબ્જી બનીને તૈયાર થઈ ગઈ છે। તો એને આપણે ચાપડી સાથે સર્વ કરી દઈશું। અહીંયા મેં છાશ, પાપડ અને સલાડ સાથે સર્વ કરી દીધું છે। તો આપણું આ ચાપડી ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું છે। તો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને એક લાઇક જરૂરથી આપજો અને કમેન્ટ જરૂરથી જણાવજો। ધન્યવાદ।